તે દાડે મારી જોગમાં સતીઓ પોરો તો ભયા હા આવા કરજો ગળાવું નતા હા મારી જોગમાં પાસે બીજા બે ભાઈ બોલને હરખા ઉભી રહીને કીધું કે ભાઈ ઓ રાજુજી આ પંચાલની દીકરી છે એ તારી બૂન છે પીનો ભાઈ બંને બે ભાઈ બોન એટલે સાપરું વાળો હે એટલે મારું દીવા ધૂપ ચાલુ કરો જો ગમો તમારો ના બોલાવું તો મારું નામ રાજભાઈ ની બાપો એ અનુભવ આ ભાઈને ખબર પડી મારી રાજભાઈ માતાને ખબર પડી કે અરે દુશ્મન છે એના ખાકરના છોકરા તે આ ભાઈને મારવો છે અને મારી માયા મિલગે તો અમને ખાવી છે પણ જો કે ઓટો મારું જો કદાચ ને ઢેસણે ના પાડું તો મારું નામ રાજભાઈ નહીં બાપો એ રાત પડે એટલે મારી રાજભાઈ જેવી જજવાળા દરબારોમાં ઉતરે બાપો કનો પેલા ત્રણ ભાઈ ઊંઝા હતા ના કાકાના છોકરાના ઊંધા ખાટલા વાળી માથે જેટલો વજન મેલ્યો તે કાળી રાડ્યું પાડે પણ કોઈ ઊભો કરવા જાય નહીં અને જે ભાડે એ તો કે ખાટલા પર ઊંચે સુકા રાડ્યું પાડતા ખોટો ખોટો આવું મારી જોગમાં બતાવે એટલે કોઈ એને જગાડવા જાય નહીં બારી ડાળીને મોસો ઊભો કરવા જાય નહીં પણ આ તો મારી જોગમાં એની કળામાં હતી મારી રાજભાઈ માતા ઊંધા પાડેલા કોઈ ભાડે નહીં કોઈને છોડાવે નહીં સાચું પડે પડે કીધું એટલે ઓ ભાઈ તારા બાપ દાદાની જમીન ભોગવી ખાજી પેલો રાજુનો ઘેતું જતો નહીં આઘા પાછી કરીને રાજુલે ચોકાઠો છે વાયમાં પડી મરી ગયો છે તે એ છોકરો જીવતો કોણ કરશે લ્યા બાપુ કે મારી એ તો મુઓ મરી ગયો હમણાં હાદા કરી મારી અમે છેડે એના ભાઈના છોકરા છીએ ને અમે વાપરીશું અને ડોસી ડોહાના બારમાં કરશો નહીં દાગીરી અમે લેવું માં પણ તું અમે જે માતા હોય હમણાં હાદા કર કે જમી દાગીનો વારસદાર તો જીવતો છે ભલે ત્રણમાંથી દેવ ના ઉડાડું તો મારું નામ રાજભાઈ નહીં કે ભાઈ કનુ ભુવા ત્રણમાંથી બે ઉડાડ્યા ને એકને રાખ્યો અને મારી રાજભાઈ હાકોટો કરી બોલી કે ભાઈ હવે તને એકને પોહા છે ને જમીન તે આ રાજવીની જમીન રાજવી ભોગ છે ને રાજવી તો આજ તો મારી રટણમાં છે અને જો લંકાના રાજો ના બનાવતો તો મારું નામ રાજભાઈ નહીં બાપો કનું ભુવા થોડા રાજભાઈ ધૂણવાઈ હે તમારા જેવી મેલડી માતા ધૂણવા આવે એવી રાજભાઈ ધૂણવાઈ એટલે પેલી ભાઈને જેવું બોલી ઓ બોલ ભૂરી તું ઘેર જા તારે વખો ઘણો છે પણ કાલ દાડો ઉગે જીનો ગાલો દવા ભરીને આવશે એટલે તે ચોખા તલિયા તેલના ડબ્બા આવશે ચોખાના કટા આવશે નાળના બબે ગાલા નાળા આવું તો બાપો મારું નામ રાજભાઈ ભાઈ આ પંચાલનો વખો હતો હા આ મોટો નગરશા શેઠ હતો એને સપના બેન કીધું કે તારી શેઠાણના બે દીકરા આલું પણ મારો પંચાલનું કંકાલ ઘરસણ પૂછે મરે છે જજવાડાની ગોદલો પડ્યો છે તે 4 ગાડલા લાવજે હા ને 1 ગાડલામાં ઘીના ડબ્બા ભરજે 1 ગાડલામાં તેલના ડબ્બા ને 2 ગાડલા અનાજના ભરજે હા ને રાણી સાહેબના રૂપિયા રોકડા જેટલા આલી છે
કે માં તમે કહો એટલા આલું 2 કિલો કોટો 200 આલું 300 કોટો 300 ચોદી આલું તે ભૈયા અત્યારે 3 કિલોની 2 કિલોનો ભાવ શું થયો બાપો? મારી જોગમાં આવ્યો આશીર્વાદ ગાળો હેડ્યો પેલા નગર શેઠની બહુ છૂટી એટલે ભૈયા પોખો બાર કુંવર પડ્યા શેઠિયો પડ્યો દીકરો આલ્યો અને પેલા ગાડા વેઠો કર્યો ભાઈ તે પૂછતા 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 ચંદવાડા વાયા કનું ભાઈ વાયા આવીને મારી રાજભાઈની જે બોલાવી અરે રે પેલા લવારનું ઘર ચો છે ઓ ભાઈ ભૂરી ભાઈનું ઘર ચો છે ભૂરી કે બોલ મારું સાપરું છે ઘર તો મારી જોગમાયા કરી હાલે તે દાડે થશે તે ભયા ડુબળી દશા હોય અને ડુબળી હાલત હોય અને માવતર ના થાય તે દાડે દેવ માવતર બંધ ભયા બેડો પાર કરે કનું ભુવા અને જેના વિશ્વાવાળાના દેવ છે ને વિશ્વા નથી અને તો તમે રૂપિયાના ઢગલે લવ તો કોઈ માતાને કોઈ પડી નહીં રાજુભાઈને એના બાપને ગોમેલું ભેળું થઈને હોમયું કરીને ઘેર લેવા આવ્યો સાચું રાજભાઈ કે ઓ ભાઈ ઓફલોલ રાજુ એકલો નથી ના ભેળી એની રાજભાઈ માતા છે કે અમારે રાજભાઈની જરૂર નહીં અમે તો અમારા દીકરાની જરૂર છે દીકરો તમારો નથી રાજભાઈ ધૂણવાઈને બોલી કે ઓ દીકરો તમારો નથી એ મારો રાજભાઈનો લાડવાયો છે કનુ ભુવા બાપો દેવ મળે તો આવો મળજો સાચું અને જગતમાં આ ભાઈનો બેડો પાર કર્યો અને લવારને જેને રવા સાપડી નથી મારી જોગમાં ધાબા બંધ મકાન બનાવ્યો અને નાશે માર્ગ નહીં લુખો રોટલાનું ધૂપ આલતી હતી કોરો રોટલો આલતી હતી એના ઠકાણે જીનો પરણાયો ભર્યો મહારાજ ભાઈ માતા ભાઈ આથી આલ્યું છે તને મારે વાપરવું છે સાચું તે ભયા પહેલાં તો આલ્યું એટલે વાપરતા દેવ માટે વાપરતા હતા તો હાલે તો દેવના હુકા પાઠા અને ઘેર છોકરા ઠાઠમ ઠાઠા આવી જગત પડી છે ભયા દેવને શેતવા વાળી કનું ભુવા સાચું તે કોનું હકું નહીં ઓ કનું ભાઈ પણ સમય મારું માવતર મળે તો ભાઈ ભાઈ એ આવા સમય સન્મકે દેવ મળે તો આવા મળજો પણ એટલેથી ધંધાવાડામાં આ ભાઈનું રાજુજી દરબારે સારું સારું મંદિર બનાવ્યું અને મારી મની જ્યાં બોલાવી ભાઈ કનું ભુવા અને આજે ચંદવાડાની વાયની રાજભાઈ ચંદવાડાની વાયભાઈ એવું ગમો ગમ મલકમાં નામ પાડ્યું કરે રાજુજી દરબારનું હા પેલી લવાની ભાઈ જીવી જાગી તો સુધી અમર કુંવારી રહી એની ભક્તિ કરી પણ પહેરવાનો લાલચ છોડી મેલ્યો ભાઈ બાપો આવા દિલ આલ્યા દે હોમ્યો આજે લવાની ભાઈ રાજભાઈ ભેળી ભેળી પૂજાય છે સાચું પેલી ભૂરીનો પવન આવે પછી ચડે રાજભાઈ માતા ઢૂંઢવા આવે બાપો ભાઈ ઓકા ધોબી ઢોલ કદી કનું ભુવા આજે એમાં નિશાનીઓ છે રાજભાઈ ચંદવાડાની વાયની કહેવાય છે સાચું એ હવે કોમો કર્યો છે દેવા જબરો બોલો રાજભાઈ માતનો જય. જય